કેમ છો મિત્રો? જો તમે 10,000 થી નીચે પ્રાઇસમાં એક 32 ઇંચની સ્માર્ટ ટીવી લેવા માંગતા હોય તો આ છે Google સ્માર્ટ ટીવી Xiaomi A સિરીઝ, જેમાં તમને 200 થી વધારે ફ્રી લાઈવ ચેનલ જોવા મળે છે, 20 વોટ ડોલ્બી ઓડિયો સાઉન્ડ, 1.5 GB RAM અને 8 GB સ્ટોરેજ અને 4 સ્ટાર રેટિંગ સાથે આ સ્માર્ટ ટીવી આવે છે. તો આ વિડીયોમાં MI ટીવી નું અનબોક્સ કરીશું અને તેના સ્પેક અને ફીચર વિશે જાણીશું અને સાથે આ ટીવી વેલ્યુ ફોર મની છે કે નહીં એ બધું આપણે જોઈશું. એ પહેલા વિડીયોને લાઈક કરી લો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો તમે એ જોઈ શકો છો આવી રીતનું બોક્સ જોવા મળી જાય છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે ઇન્ડિયાઝ નંબર 1 સ્માર્ટ ટીવી બ્રાન્ડ Xiaomi, જે Google ટીવી સાથે આવે છે. નીચે તમને મોડેલ નેમ જોવા મળી જશે Xiaomi TV A સિરીઝ, જે 2024 નું એડિશનલ મોડેલ છે અને આ 32 ઇંચની સ્માર્ટ ટીવી છે. તો ઓવરઓલ બોક્સનું લુક તમને આવું જોવા મળી જશે. ચલો અહીંયા અનબોક્સ કરી લઈએ. સૌથી પહેલા તમને એસેસરીઝ જોવા મળી જાય છે. આમાં સૌથી પહેલા તમને યુઝર મેન્યુઅલ જોવા મળશે અને આ બંને સ્ટેન્ડ છે જે સોલિડ પ્લાસ્ટિક સાથે આવે છે. સાથે તમને રિમોટ કંટ્રોલ મળશે જેની અંદર મિનિમલ બટન જોવા મળે છે. સાથે રિમોટ માટે તમને આ બંને સેલ જોવા મળશે અને છેલ્લે તમને આ સ્ક્રૂ મળી જશે જે તમે LED સાથે સ્ટેન્ડને ફિટ કરી શકશો. અને હા, વોલ માઉન્ટ તમને નહીં મળે, તમારે અલગથી પરચેસ કરવું પડશે. તો ફાઇનલી આ છે MI સ્માર્ટ ટીવી. તો અહીંયા ફટાફટ આ સ્માર્ટ ટીવીને હું સેટઅપ કરી લો, પછી હું તમને મળું. ટીવી સેટઅપ કરવા માટે તમારે વાઈફાઈ અને જીમેલ ની જરૂર પડશે. તમારા મોબાઈલમાં Google હોમ એપ ડાઉનલોડ કરી લેજો, તમે તેનાથી આસાનીથી સેટઅપ કરી શકશો. મેં અહીં સેટઅપ કરી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. સૌથી પહેલા ડિઝાઇન અને બિલ્ડ ક્વોલિટીની વાત કરીએ તો આ સ્માર્ટ ટીવી પ્રીમિયમ મેટલ ડિઝાઇન સાથે આવે છે. ફ્રન્ટમાં તમે જોઈ શકો છો તેના બેઝલ બહુ જ નાના છે, એટલે કે ફૂલ સ્ક્રીનમાં મૂવી જોવાનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહેશે. અને બેક સાઈડમાં તમે જોઈ શકો છો આવી ડિઝાઇન સાથે ક્વોલિટી તમને જોવા મળી જશે. હવે અહીં પોર્ટ અને બટન જોઈએ તો સૌથી પહેલા તમને અહીંયા બે USB પોર્ટ જોવા મળશે, જેની અંદર તમે બે પેનડ્રાઈવ એક સાથે લગાવી શકશો. નીચે તમને 3.5 mm હેડફોન જેક જોવા મળશે. સાથે તમને અહીંયા AV પોર્ટ જોવા મળી જશે અને સાથે તમને અહીંયા બે HDMI પોર્ટ જોવા મળશે, જેની અંદર તમે તમારું કમ્પ્યુટર કે લેપટોપ કનેક્ટ કરી શકશો. સાથે તમારી પાસે સાઉન્ડ બાર છે તો તમે તેને પણ કનેક્ટ કરી શકશો. અને નીચે તમને ઇન્ટરનેટ પોર્ટ જોવા મળશે, એટલે તમારે ઇન્ટરનેટ જો કેબલ હોય તો તે કનેક્ટ કરીને તમે ઇન્ટરનેટ યુઝ કરી શકશો આ સ્માર્ટ ટીવી ની અંદર. અને છેલ્લે તમને એન્ટેના પોર્ટ જોવા મળી જશે. અને આ સ્માર્ટ ટીવી ની અંદર તમને એક બટન જોવા મળશે જે નીચેની તરફ છે, જે તમે ઓન ઓફ કરી શકશો આ સ્માર્ટ ટીવી ની. અને આ 32 ઇંચની HD રેડી ડિસ્પ્લે સાથે આવે છે, જે DLED પેનલ જોવા મળે છે. 60 હર્ટ્ઝ રિફ્રેશ રેટની સાથે તમને વિયર્ડ પિક્ચર એન્જિન મોડ જોવા મળે છે. હવે અહીં વિડિયો ક્વોલિટીની વાત કરું તો આની અંદર તમને બ્રાઇટનેસ બહુ જ ઓછી જોવા મળશે. આમ તો મારા સ્ટુડિયોની અંદર લાઇટ ઘણું છે, એના કારણથી બ્રાઇટનેસ બહુ ઓછી જોવા મળે છે, પણ તેના વગર પણ આ સ્માર્ટ ટીવીની અંદર બ્રાઇટનેસ બહુ જ ઓછી જોવા મળે છે. અને તમે આ સ્માર્ટ ટીવીના સેટિંગમાં જઈને જોશો તમને ડિફોલ્ટ બ્રાઇટનેસ 50 જોવા મળશે, અને જો તમે 100 પણ કરી દેશો તો પણ તમને કંઈ ફરક જોવા નહીં મળે. અને હા, જો તમને બ્રાઇટનેસ બહુ જ ઓછી લાગતી હોય તો તમને એક અહીંયા ફીચર જોવા મળશે ગ્લોબલ ડિમિંગ, જે ઓપ્શનને તમે ઓફ કરી દેશો તો તમને બ્રાઇટનેસ બહુ જ ઘણી અહીંયા જોવા મળી જશે, જે તમને પહેલા કરતા વધારે બ્રાઇટનેસ અહીંયા જોવા મળી જશે. હવે કલરની વાત કરું તો તમને કલર એટલા સારા જોવા નહીં મળે, કેમ કે આ ફૂલ HD ડિસ્પ્લે નથી. પણ હા, શાર્પનેસ અને સેચ્યુરિટી તમને અહીંયા ઘણું જોવા મળી જશે. આમાં તમને HDR નો સપોર્ટ જોવા નહીં મળે. આ ફક્ત તમે 1080p 60 fps પર વિડીયો જોઈ શકશો. પણ હા, તમને આમાં મૂવી જોવાનો એક્સપિરિયન્સ ખૂબ જ સરળ જશે, કેમ કે તમને આમાં શાર્પનેસ અને સેચ્યુરિટી ઘણું અહીંયા મળી જશે. હવે ઓડિયો ક્વોલિટીની વાત કરું તો 20 વોટનું ડોલ્બી ઓડિયો સાઉન્ડ જોવા મળે છે, જેમાં તમને 10 વોટનું સ્પીકર લેફ્ટ સાઈડમાં મળે છે અને બીજું એક 10 વોટનું સ્પીકર તમને રાઈટ સાઈડમાં જોવા મળે છે. અને તમને સાચું કહું તો આ સ્માર્ટ ટીવીનો ઓડિયો મને ખૂબ જ ગમ્યો, કેમ કે તમને આમાં લાઉડ ઓડિયો સાઉન્ડ જોવા મળે છે. આ ઓડિયો સાઉન્ડ તમને કેવો લાગ્યો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મેં તમને પહેલા પણ કીધું કે આ સ્માર્ટ ટીવી Google ટીવી સાથે આવે છે, એટલે તમને આમાં પ્લે સ્ટોર જોવા મળશે. આમાં તમે એપને ઇન્સ્ટોલ કરી શકશો, Google આસિસ્ટન્ટ તમે જોવા મળે છે, Chromecast બિલ્ટ ઇન મળી જશે, ગેમ પણ તમે રમી શકશો. હવે આ સ્માર્ટ ટીવીની યુઝર ઇન્ટરફેસની વાત કરું તો તમને આમાં પેચ વોલ મળી જશે, જે Xiaomi નો પોતાનો UI છે. એટલે કે આ પેચ વોલની અંદર તમે કોઈ મૂવી કે વિડીયો જોતા હોય અને તમે અધવચ્ચે મૂકીને બહાર નીકળી જાઓ તો તમે ફરીથી તેને ત્યાંથી તમે કન્ટિન્યુ કરી શકશો. અને આમાં તમને બહુ જ આસાન તમને લેઆઉટ જોવા મળશે, જેની અંદર તમને મૂવી, સિરીઝ કે પછી સિરિયલ હોય કે પછી કોઈ પણ હોય તે તમને આસાનીથી જોવા મળશે અને તમને જોવામાં અને તમારો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહેશે આ UI સાથે. અહીં તમે Xiaomi TV Plus ની અંદર જાશો તો તેની અંદર તમને 220 થી વધારે લાઈવ ટીવી ચેનલ જોવા મળી જશે, જેમાં તમને મૂવીની ચેનલો, ન્યૂઝની ચેનલો, એન્ટરટેનમેન્ટ ચેનલો, સ્પોર્ટની ચેનલો એ બધી તમને ફ્રી લાઈવ ટીવી ચેનલ જોવા મળી જશે. ફક્ત તમારે વાઈફાઈ કનેક્ટ કરી લેવાનું. આમાં તમને RAM અને સ્ટોરેજ પણ જોવા મળે છે. 1.5 GB RAM અને 8 GB સ્ટોરેજ જોવા મળે છે. અને હા, 8 GB ની અંદર અવેલેબલ સ્ટોરેજની વાત કરું તો આની અંદર તમને 4.3 સ્ટોરેજ અવેલેબલ જોવા મળશે, એટલે કે તમે કોઈ પણ એપને
ઇન્સ્ટોલ કરવા માંગતા હોય કે પછી કોઈ પણ ફોટો વિડીયો કે પિક્ચર તમે આ સ્માર્ટ ટીવીની અંદર નાખવા માંગતા હોય તો તમને આ 4.3 GB ની અંદર તમારે નાખવું પડશે. જો તમને અહીં સુધી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે અહીં કનેક્ટિવિટીની વાત કરું તો બ્લુટૂથ 5.0 અહીંયા તમને જોવા મળી જશે. ડુઅલ બેન્ડ વાઈફાઈ જોવા મળે છે જેમાં તમને 2.4 GHz અને 5 GHz ડુઅલ બેન્ડ જોવા મળે છે. હવે અહીં પાવર સપ્લાયની વાત કરું તો આમાં તમને 4 સ્ટાર રેટિંગ જોવા મળશે અને 4 સ્ટાર રેટિંગ ખૂબ સરસ છે. એટલે કે એક વર્ષમાં 47 કિલોવોટ વીજળી તમારું વપરાશે. આમ જોવા જઈએ તો બીજી ટીવીના કમ્પેરમાં આ સારું કહેવાય કેમ કે આની અંદર તમને 4 સ્ટાર રેટિંગ મળે છે. સાથે તમે એક વર્ષની અંદર તમને 47 કિલોવોટ જ તમારું વીજળી વપરાશે જેથી તમારું બિલ પણ બહુ જ ઓછું આવશે. હવે આપણે અહીંયા વાત કરીએ રિમોટ કંટ્રોલની. આ રિમોટ બ્લુટૂથની સાથે કનેક્ટ થાય છે એટલે કે તમે ગમે તે ડાયરેક્શનની અંદર તેને ઓપરેટ કરી શકશો. અને આ રિમોટ પ્રીમિયમ ડિઝાઇન સાથે આવે છે જેમાં તમને મિનિમલ અહીંયા બટન જોવા મળી જશે. સૌથી પહેલા તમને ઉપરની તરફ અહીંયા ઓન ઓફ બટન જોવા મળી જશે. અહીંયા તમને પેચ વોલનું બટન જોવા મળશે અને આ છે ગૂગલ આસિસ્ટન્ટ એટલે કે તમે આ બટનને પ્રેસ અને હોલ્ડ કરીને ટીવીની અંદર કોઈ પણ સર્ચ કરી શકશો. અહીંયા તમને ક્રાઉન જોવા મળશે જેમાં તમે અપ ડાઉન અને લેફ્ટ રાઈટ કરી શકશો અને વચ્ચે તમને ઓકે બટન જોવા મળી જશે. અહીંયા તમને બેક બટન જોવા મળશે તેની પાસે તમે વોલ્યુમ અપ ડાઉન કરી શકશો. સાથે તમે મ્યુટ કરવું હોય તો માઇનસ બટનને તમારે લોંગ પ્રેસ કરી રાખશો તો મ્યુટ થઈ જશે. સાથે તમને હોમ બટન જોવા મળશે અને નીચે તમને અહીંયા 6 બટન જોવા મળશે. પહેલા તમને અહીંયા 4 જ જોવા મળતો તો હવે અહીંયા 2 બટન ઉમેરી દેવામાં આવ્યો છે જેમાં નેટફ્લિક્સ, પ્રાઇમ વિડિયો, ડિઝની પ્લસ, હોટસ્ટાર, યુટ્યુબ, સોની લીવ અને એપ્સ આમ તમને 6 બટન જોવા મળી જશે. આમાં તમને 1 વર્ષની પ્રોડક્ટ વોરંટી જોવા મળે છે અને 2 વર્ષની પેનલ વોરંટી જોવા મળી જશે. હવે આ સ્માર્ટ ટીવીની પ્રાઇસની વાત કરું તો આ સ્માર્ટ ટીવી મને પડી છે ફક્ત 10,000 માં. પણ હા, આની એકચ્યુઅલ પ્રાઇસ 12,000 છે. જો તમે બેંક ઓફર એડ કરી દેશો કે ક્રેડિટ કાર્ડથી તમે પરચેસ કરશો તો તમને આ પડશે ફક્ત 10,000 થી નીચે પ્રાઇસની અંદર. હવે કન્ક્લુઝનની વાત કરું કે આ સ્માર્ટ ટીવી તમારે લેવી જોઈએ કે નહીં તો હા, લઈ શકાય કેમ કે તમને આમાં કલર પણ સારા મળી જશે. Xiaomi ની UI પણ બેસ્ટ છે અને ઓડિયો તો જોરદાર લાઉડ છે કેમ કે આમાં તમને 20 વોટનો સ્પીકર જોવા મળે છે અને 220 થી વધારે ફ્રી લાઈવ ટીવી ચેનલ મળે છે. અને હા, જો ખરાબની વાત કરું તો આમાં તમને બ્રાઇટનેસ બહુ ઓછી જોવા મળે છે. સાથે HDR નો સપોર્ટ જોવા નથી મળતો. પણ હા, બજેટના હિસાબથી જોવા જઈએ તો એક સારી ટીવી કહેવાય કેમ કે તમને આ 10,000 થી નીચે પ્રાઇસમાં જોવા મળે છે. તો મિત્રો, તમારું 10,000 બજેટ છે અને તમે તેની અંદર એક સ્માર્ટ ટીવી લેવા માંગતા હોય તો તમારા માટે આ બેસ્ટ ચોઇસ થઈ શકે છે. અને આને તમે ફ્લિપકાર્ટ અને એમેઝોન થી બાય કરી શકશો અને સૌથી વધુ ફ્લિપકાર્ટ પર વેચાનારી આ ટીવી છે. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મળીએ ત્યારે.